છોટાઉદેપુર નગરપાલિકાના પ્રમુખ સામે અવિશ્વાસ દરખાસ્ત આજરોજ 20 સભ્યો દ્વારા દાખલ થતા રાજકીય ગરમાવો આવી ગયો હતો। છોટાઉદેપુર નગરપાલિકાના 7 વોર્ડમાં 28 સભ્યો ચૂંટાઈ આવ્યા હતા, જેમાં ભાજપના 4 સભ્યો, કોંગ્રેસના 8 સભ્યો, બસપાના 9 સભ્યો, અપક્ષના 5 સભ્યો, બીટીપીના 2 સભ્યો મળી 28 સભ્યોનું સંખ્યાબળ છે। પ્રથમ અઢી વર્ષ બસપા અને અપક્ષ તેમજ બીટીપીના સમર્થકથી બસપાના પ્રમુખ અને ઉપપ્રમુખ સત્તા સ્થાને આવ્યા હતા, જ્યારે બીજી અઢી વર્ષની ટર્મમાં બસપાના પ્રમુખ અને ઉપપ્રમુખ બંને કોંગ્રેસના સમર્થનથી સત્તા સ્થાને આવ્યા હતા। ત્યારબાદ સત્તાપક્ષના જોડાણમાં મોટો ખટરાગ ઊભો થતા ઉપપ્રમુખ સામે અવિશ્વાસ દરખાસ્ત કરાઈ હતી, જેમાં કોંગ્રેસ, ભાજપ, બીટીપી અને અપક્ષ સભ્યોના સમર્થનથી અવિશ્વાસ દરખાસ્ત પાસ થઈ હતી। ત્યારબાદ આજરોજ બસપાના પ્રમુખ સામે પાલિકાના 20 સભ્યો મળી અવિશ્વાસ દરખાસ્ત કરવામાં આવી છે। આજરોજ તારીખ 16/10/2021ના રોજ છોટાઉદેપુર નગર સેવા સદનમાં નરેનભાઈ જયસ્વાલ પ્રમુખ તરીકે સસ્પેન્ડ પહેલા થયા હતા। ફરીથી એમણે જે પ્રમુખ તરીકેનો ચાર્જ લીધો છે, તેમાં અમે 20 સભ્યશ્રીઓએ સંહિતાથી અવિશ્વાસની દરખાસ્ત એમના વિરુદ્ધ દાખલ કરેલ છે। શું નામ તમારું? મકરાણી નરગીસ। કયા વોર્ડના? વોર્ડ નંબર 5 કોર્પોરેટર।